कार्यक्रम अंतर्गत विक्रम संवत 2019 अंदर आप सर्वे खेडूत मित्रों नु नव वर्ष ना साल मुबारक अने दरेक खेडूत मित्रों ने आवनारू वर्ष खूबज सुख शांति अने समृद्धि सफर निवड़े खेडूत मित्रों ओछा खर्चे वधु उत्पादन मेळवता थाय एवा आ नव वर्षे आपणे बधा खेडूत मित्रों ने राधे राधे अने जय श्री कृष्ण साथे आजना दिवसनो आपणो कार्यक्रम के जे नक्षत्र आधारित खेती पद्धति नवेम्बर महिनानी नक्षत्र आधारित खेती पद्धति शुं छे खेडूत मित्रों ए जाणवानी छे अने समजवानी छे तो कार्तक सुद सातम थी लई माक्षर सुद सातम एटले के नवेम्बर महिनानी खेती पद्धति आज आपणे जाणवाना छे खेडूत मित्रों। अने खेडूत मित्रों खास करीने जो तमे कामा इंटरनेशनल ऑर्गेनिक चेनल सब्सक्राइब ना करी होय तो करी लेजो कारण के नवेम्बर महिनानी अंदर जे तमे शियाळु पाकोनुं वावेतर करवाना छो तो ए वावेतरनी अंदर कई कई बाबतो ध्यान राखवानी छे एना बीजना पडथी लई अने उत्पादन सुधी ओछा खर्चे वधु उत्पादन कई रीतना लई शको खेडूत मित्रों तेना माटे खास करीने आपणे आ चेनलनी अंदर तमे जोडायेला रहेजो कारण के नवेम्बर महिनामां नक्षत्र आधारित खेती पद्धति कई रीतना करवानी छे क्यारे वावेतर करवानुं छे अगाउ हजु सुधी आपणे जो दरेक खेडूत મિત્રને કહેતા હોય છે કે નક્ષત્ર આધારિત ખેતી પદ્ધતિ જે ખેડૂત મિત્રો જાણતા નથી તો અમારા અગાઉના ડોક્ટર બલકેશભાઈના વિડીયો તમે જોઈ શકો છો અને છેલ્લા બે મહિનાથી અમે નક્ષત્ર આધારિત ખેતી પદ્ધતિના વિડીયો જે ખેડૂત મિત્રો અમારા રેગ્યુલર વોટ્સએપ નંબર સાથે જોડાયેલા છે એ વોટ્સએપ નંબર ખાસ કરીને તમે નોટ કરી લેશો 97 12 82 42 70 आ नंबर तमारे कामा इंटरनेशनल ऑर्गेनिक नाम से पोताना मोबाइल में सेव करवानो छे। सेव करी लीधा पछी तमारे व्हाट्सएप तमे व्हाट्सएप बिजनेस वापरता हो के व्हाट्सएप नॉर्मली तमे वापरता हो खेडूत मित्रों एमा जई मात्र हाय लखीने मेसेज करवानो छे तो दरेक महिनामां तमे नक्षत्र आधारितना विडियो कदाच अमे खेडूत मित्रों बहु बीजी होवाना कारणे अमुक वखते नथी आपी शकता पण जे खेडूत मित्रों अमारा संपर्कमां छे हजारो लाखो खेडूत मित्रोनी कमेंट आवती होय छे अमने के साहेब नक्षत्र आधारित खेती पद्धतिना विडियो तमे आपो तो नवेम्बर महिनानो आजे माहिती मार्गदर्शन खेडूत मित्रों आपवा जई रह्या छे तो तमारे कोई पण माहिती मार्गदर्शन जरूर होय तो पहेलू एक काम करवानुं छे जे कामा इंटरनेशनल ऑर्गेनिक नी चेनल जे तमने नीचे डिस्क्रिप्शन में जोशो तो एक रेड कलर नो आइकॉन जोवा मळशे एनी जोड़े एक बेल नो आइकॉन जोवा मळशे खेडूत मित्रों ए बेल ना आइकॉन उपर क्लिक करी अने एनी जे नोटिफिकेशन छे तमारे ऑन करवानी छे जेना कारणे खेतीना जे अद्यतन टेक्नोलॉजी छे कारण के आपणे कहेता होय छे खेडूत मित्रों ज्ञान विज्ञान अने टेक्नोलॉजी नो जमानो छे। नक्षत्र आधारित खेती पद्धति सूर्य अने चंद्रनी असर दरेकना मनुष्य जीवन पशु पक्षी प्राणी अने वनस्पति जीवन उपर दरेकना जीवन उपर पड़ती होय छे तो आज आप जाणवाना छे के नवेम्बर महिनानी खेती पद्धति में क्यारे वावेतर करवू जोईए क्यारे खेतर खेडवू जोईए अने शियाळु पाको में घऊं छे जीरू छे बटाकानी जे खेती पद्धति खेडूत मित्रों करवाना छे तो ए समयगाळा दरमियान कई कई बाबतोनी ध्यान राखवानुं छे अने कया समय वावेतर करवाथी केटलो प्रभाव खेती में पड़े छे अने एना माटे डॉक्टर बलकेश पटेले खूब ज सारा विडियो तमने आपेला छे। तो कार्तक सुद 11 जो आकाश में वादळा खेडूत मित्रों जोवा मळे अने वीजळी जो चमकती देखाय तमने तो खूब ज अषाढ़ महीना में सारा में सारो वरसाद पड़े मित्रों। तो कार्तक सुद 11 खास करीने खेडूत मित्रों याद रखवानी छे ए दिवसे जो आकाश में वादळ अथवा वीजळी देखाय तो अषाढ़ मासना महीना सुधी वरसाद सारा में सारो पड़े। पछी कार्तक सुद पूर्णिमा ने दिवसे कृतिका नक्षत्र होय अने ए नक्षत्र दरमियान जो आकाशनी अंदर वादळा जोवा मळे तमने तो ए पण सारा में सारी निशानी आपणा बाप दादा कहता हता के भाई जो कार्तिक सुद पूर्णिमा ने दिवसे जो कृतिका नक्षत्र होय अने ए नक्षत्र में जो वादळा आकाश में जोवा मळे तो ए आवनारू वर्ष सारा में सारू जोवा मळे छे एवुं आपणा बाप दादाओ कहेलुं छे। तो आवनारा 4 મહિનામાં સારામાં સારો વરસાદ થશે એની આગાહી કાર્તક મહિનાથી થતું આપણે જોવા મળે છે। તો કેલેન્ડરમાં તમે જોયું અને હવે જે પછી હું તમને જે તારીખો આપું છું જે વાર આપીએ છીએ અમે તમને તો ખાસ કરીને એક આપણું દેશી કેલેન્ડર હોય તો કેલેન્ડર લઈને તમે બેસી જાઓ અને જે જે દિવસો કહીએ છીએ એને રાઉન્ડ કરતા જાઓ જેના કારણે તમને ખબર પડે કે કયા દિવસે મારે ખેતર ખેડવાનું છે કયા દિવસે ખેતર નથી ખેડવાનું એ ખાસ કરીને તમે નોંધી લેશો તો આખા મહિના દરમિયાન તમારે શું એક્ટિવિટી કરવાની છે ખેડૂત મિત્રો એ તમે ઘરે બેઠા મેળવી શકો છો। તો કેલેન્ડર ખાસ કરીને જોડે રાખશો તો ખેતર ક્યારે નથી ખેડવાનું ખેડૂત મિત્રો યાદ રાખજો મંગળવાર શનિવાર અને રવિવાર અગાઉથી અમે તમને નથી કહેતા કે કયા દિવસે ખેતર ખેડવાથી શેનો ઉપદ્રવ થાય અમારા અગાઉના વિડીયો તમે જોજો કારણ કે મંગળવાર શનિવાર અને રવિવારના દિવસે જો ખેતર ખેડવામાં આવે અને મંગળવારના દિવસે જો ખેતર ખેડવામાં આવે તો મૂષક એટલે કે ઉંદરનો ત્રાસ વધારે હોય છે એવા આપણા ઋષિ મુનિઓનું વિજ્ઞાન છે મોટા ભાઈ કારણ કે સૂર્ય ચંદ્રની અસર દરેક મનુષ્ય જીવનમાં પડે છે એમ પશુ પક્ષી અને પ્રાણીના જીવનમાં પણ આ અસર જોવા મળતી હોય છે। હવે ક્યારે ખેતર ખેડવું ખાસ કરીને મિત્રો યાદ રાખજો
સોમવાર બુધવાર ગુરુવાર અને શુક્રવારના દિવસે અઠવાડિયાના ચાર દિવસ છે જેમાં તમે ખેતર ખેડી શકો છો મિત્રો. એક તો સોમવાર યાદ રાખવાનું છે, બુધવાર અને ગુરુવાર. સોમવાર બુધવાર ગુરુવાર અને શુક્રવાર આ ચાર દિવસ છે ખેડૂત મિત્રો. એ ચારે ચાર દિવસ દરમિયાન તમે ખેતર છે ખેડી શકો છો. અને ખેતર ક્યારે નથી ખેડવાનું ખાસ કરીને યાદ રાખો, બીજી વાર રિપીટ કરું છું મિત્રો. એક તો મંગળવાર છે, શનિવાર છે અને રવિવારના દિવસે ખેતર ખેડવાનું નથી. અને ખેતર ખેડવા માટે મેં તમને ચાર દિવસો આપી દીધા છે, સોમવાર બુધવાર ગુરુવાર અને શુક્રવાર. હવે વાવેતર ક્યારે કરવાનું નથી ખાસ કરીને યાદ રાખજો. મેં અગાઉ વાત કરી મિત્રો તમને કે મંગળવાર અને શનિવાર જે તારીખ આવે છે તો એ સમયગાળા દરમિયાન વાવેતર કરવાનું નથી. તો મંગળવાર કયા કયા તારીખ આવે છે ખાસ કરીને ખેડૂત મિત્રો નોંધી લેશો, તમારી સામે કેલેન્ડર છે તમે જોઈ શકો છો. તો મંગળવાર આવે છે 1 તારીખ, 8 તારીખ, 15 તારીખ, 22 તારીખ અને 29 તારીખે મંગળવાર આવે છે. તો એ સમયગાળા દરમિયાન ખેડૂત મિત્રો વાવેતર કરવાનું નથી. પછી શનિવાર આવે છે 5 તારીખ, 12 તારીખ, 19 તારીખ અને 26 તારીખ મિત્રો શનિવાર આવે છે. તો એ દિવસોમાં પણ શનિવાર અને મંગળવાર હોય છે તો એ સમયગાળા દરમિયાન બી આપણે વાવેતર કરવાનું નથી. હવે પૂનમ અને અમાસની વાત કરીએ ખેડૂત મિત્રો, તો પૂનમ આવે છે 8 તારીખે અને અમાસ આવે છે ખેડૂત મિત્રો 23 તારીખે. તો ખાસ કરીને એના પૂનમના 24 કલાક પહેલા એનો કોઈ પણ પાકનો, શિયાળો પાકનો ખેડૂત મિત્રો વાવેતર કરો તો 8 તારીખે 24 કલાક પહેલા અને 24 કલાક પછી, એટલે જ્યારે પૂનમ બેસવાની હોય એના 12 કલાક અગાઉ અને 12 કલાક પછી, એટલે પૂનમના આગળના દિવસે અને પાછળના દિવસે બી તમે વાવેતર ના કરી શકો. પછી અમાસ આવે છે ખેડૂત મિત્રો 23 તારીખે અમાસ આવે છે, તો એ એના 24 કલાક અને બે અમાસ હોય એના બીજા દિવસના 12 કલાક, એટલે ટોટલ 24 કલાક તમારે ખેડૂત મિત્રો વાવેતર કરવાનું નથી. હવે ખેડૂતોને વાવેતર ક્યારે કરવું, તો આ વર્ષે ખેડૂત મિત્રો ખાસ કરીને યાદ રાખજો કે ઠંડીનું પ્રમાણ આ વખતે વધારે રહેવાનું છે. જે ખેડૂત મિત્રો બટાકાનું વાવેતર કરવાના હોય, જીરુંનું વાવેતર કરવાના હોય, ઘઉંનું, જો નક્ષત્ર આધારિત ખેતી પદ્ધતિથી જો તમે વાવેતર કરશો ખેડૂત મિત્રો અને જૈવિક ખેતી પદ્ધતિથી કરશો, તો જેમ આપણે કહેતા હોય છે કે ડોક્ટર યુનિટેક છે, ડોક્ટર ફંક્શનનો જે દીધી પાકોનું વાવેતર કરવાનું છે, ઘઉં છે, ધાન્ય વર્ગના પાકો છે, તો એમાં વાવેતર કરશો એમાં ડોક્ટર યુનિટેક અને ડોક્ટર ફંક્શનનો પટ આપી દો છો, તો વાતાવરણની નહિવત પ્રમાણે, કારણ કે અમે જે દવાઓ બનાવીએ છીએ એ નક્ષત્ર આધારિત અમે દવાઓ બનાવીએ છીએ, જેના કારણે સંપૂર્ણ પ્રભાવ, નક્ષત્રનો પ્રભાવ એ દવાઓમાં હોય છે, જેના કારણે કદાચ તમે વાવેતરની તારીખ અયોગ્ય કદાચ સિલેક્ટ કરેલી હોય કોઈ પણ એનો પ્રભાવ એ બીજ ઉપર પડતો નથી ખેડૂત મિત્રો. તો ખાસ કરીને યાદ રાખવાનું છે કે જે વાવેતર કરવાની તારીખો ખાસ કરીને મિત્રો નોંધી લેશો, 6 તારીખે, 6 તારીખ છે, 11 તારીખ છે, 17 તારીખ છે, 20 તારીખ છે, 24 તારીખ છે, 25 તારીખ છે અને 28 તારીખ છે ખેડૂત મિત્રો. તો કયા કયા નક્ષત્રો આવે છે, ખાસ કરીને 7 નક્ષત્રો આવે છે ખેડૂત મિત્રો. પહેલો છે રેવતી નક્ષત્ર, 6 તારીખે રેવતી નક્ષત્ર આવે છે, 11 તારીખે મૃગશીર્ષ નક્ષત્ર આવે છે, 17 તારીખે મઘા નક્ષત્ર આવે છે, 20 તારીખે હસ્ત નક્ષત્ર આવે છે અને 24 તારીખે અનુરાધા નક્ષત્ર આવે છે, 25 તારીખે જ્યેષ્ઠ નક્ષત્ર આવે છે ખેડૂત મિત્રો અને 28 તારીખે ઉત્તરાષાઢા નક્ષત્ર આવે છે ખેડૂત મિત્રો. તો આ નક્ષત્ર જે 7 તારીખો જે મેં તમને કીધી છે, 6 તારીખ, 11 તારીખ, 17 તારીખ, 20 તારીખ, 24 તારીખ, 25 તારીખ અને 28 તારીખ ખેડૂત મિત્રો, તો આ તારીખોમાં ખેડૂત મિત્રો તમે વાવેતર કરશો તો ઠંડીનો પ્રભાવ ખેતરમાં નહિવત જોવા મળશે. અને આ દિવસોમાં જો તમે ખેડૂત મિત્રો વાવેતર કરો છો તો ઉત્તમમાંથી ઉત્તમ તમે પરિણામ જોશો તમે આ વખતે, કારણ કે ઠંડીનું પ્રમાણ જેટલું વધશે એટલા શરૂઆતમાં બીજને ઉગસુગના પ્રોબ્લેમ, એટલે કદાચ ઠંડી વધારે પડતી થઈ જાય તો બટાકા છે, જીરું છે, ઘઉં છે, શિયાળુ પાકો જે પણ તમે વાવવાના હોય ખેડૂત મિત્રો, તો એમાં નક્ષત્રનો પ્રભાવ ચોક્કસ બીજ ઉપર પડે છે. અને જો સારા નક્ષત્રમાં વાવેતર કરેલું હશે તો ગમે તેટલું સારા નક્ષત્રમાં વાવણી, એ જ સારા નક્ષત્રમાં કાપણી ખેડૂત મિત્રો. સારા નક્ષત્રમાં જો વાવણી થયેલી હશે તો સારા નક્ષત્રમાં એ સમયગાળા દરમિયાન કોઈ પણ પ્રકારનો વાતાવરણનો પ્રભાવ, માવઠાનો પ્રભાવ કે કોઈ પણ પ્રકારનો પ્રભાવ તમારા ખેતરમાં જોવા નહીં મળે. આ વસ્તુ ખાસ કરીને યાદ રાખજો ખેડૂત મિત્રો. અને બીજી ખાસ કરીને છેલ્લે એક ટીપ આપવાની છે દરેક ખેડૂત મિત્રોને કે આપણા બાપ દાદા કહેતા કે બુધવાર ગુરુવાર અનાજની વાવણી કરો તો ઉત્તમમાંથી ઉત્તમ ગણાય છે ખેડૂત મિત્રો. ખાસ કરીને યાદ રાખજો, બુધવાર અને ગુરુવારના દિવસે જો અનાજની વાવણી કરવામાં આવે, કદાચ તમે નક્ષત્ર આધારિત ખેતી પદ્ધતિ ખેડૂત મિત્રો ના કરી શકો, તો આ જે આપણા બાપદાદાઓ કહેલી જે વાતો છે, જે વર્ષાનું વિજ્ઞાન છે, એના આધારે અમે તમને કહીએ છીએ કે બુધવાર અને ગુરુવારે જો અનાજની વાવણી કરવામાં,
અને જો ચિત્રા નક્ષત્રમાં ઘઉંનું વાવેતર કરવામાં આવે, ખાસ કરીને યાદ રાખજો મિત્રો, ચિત્રા નક્ષત્રમાં ઘઉંનું વાવેતર કરવામાં આવે તો અનાજ સારામાં સારું તમે લઈ શકો છો. એટલે ચિત્રા નક્ષત્રમાં જે ધાન્ય વર્ગના પાકો છે, અનાજ વર્ગના જે પાકો છે, એ જો ચિત્રા નક્ષત્રમાં વાવવામાં આવે તો 110% સારામાં સારું બેનિફિટ મળતો હોય છે. અને ચિત્રા નક્ષત્રમાં જો ચણા વાવવામાં આવે અને સ્વાતિ નક્ષત્રમાં જો ઘઉં વાવવામાં આવે, ખાસ કરીને યાદ રાખજો બે નક્ષત્ર છે ખેડૂત મિત્રો, એક તો ચિત્રા નક્ષત્ર છે જેમાં ચણાનું વાવેતર, ચોથી ચણા યાદ રાખવાના છે, ચિત્રા નક્ષત્ર અને ચણા સ્વાતિ નક્ષત્ર હોય, ચણામાં ચિત્ર નક્ષત્ર અને સ્વાતિમાં ઘઉં વાવવાના છે. સ્વાતિ નક્ષત્ર જ્યારે ચાલતું હોય ત્યારે ઘઉંનું વાવેતર કરશો, એકંદરે તમને સારામાં સારો ફાયદો જોવા મળશે ખેડૂત મિત્રો. આ હતી નવેમ્બર મહિનાની તારીખો, નવેમ્બર મહિનામાં ક્યારે વાવેતર કરવું. ખેડૂત મિત્રો ખાસ કરીને આપના પ્રતિભાવ અમને કહેજો કે ભાઈ નક્ષત્રાધારિત ખેતી પદ્ધતિમાં તમને શું ફાયદા જોવા મળે છે એ આપ કોમેન્ટ કરશો. ખેડૂત મિત્રો તમે સબસ્ક્રાઈબ કરશો, તમારા અનુભવ અમને કહેશો, એટલો જ અમને મોટિવેશન મળતું હોય છે. કારણ કે અમે ખેડૂતના દીકરા છીએ, ખેડૂતો માટે જે નવીન ટેકનોલોજી, નવીન માહિતી જે છે એ અમે તમારા સુધી પહોંચાડતા હોઈએ છીએ. વિડીયોમાં કોઈ પણ પ્રકારની ક્ષતિ જણાઈ હોય તો માફ કરશો. નવી વાત અને નવા વિચાર સાથે ફરી મળીશું. ભારત માતા કી જય. જય જવાન, જય કિસાન.